તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બ્રેડ વગર મકાઈનો નવો નાસ્તો, તો ફ્રેશ એવી મકાઈનો શાકભાજીથી ભરપૂર, થોડા ઓછા તેલમાં, તો થોડા જ ટીપા તેલમાં તમને આ નાસ્તો બની જાય એવો ટેસ્ટી એવો અને ઇન્સ્ટન્ટ ઝટપટ બની જાય એવો છે. તો સવારના નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે તમે બનાવી શકો છો. તો ચાલો બનાવીએ. તો આ મકાઈનો નાસ્તો બનાવવા માટે મેં એક કુંબળી મકાઈ લીધી છે. તો મકાઈના દાણા તમે આ રીતે અલગ કરો કે પછી નાઇફથી અલગ કરો, તમને જે રીતે ફાવે એ રીતે અલગ કરી લેવાના. અને 1 કપથી થોડા ઉપર આ મકાઈના દાણા થયા છે. આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે 2 થી 3 લીલા મરચાં, તો તીખાશ તમને જોવે એ રીતે 1 ઇંચ આદુના ટુકડા ઉમેરી અને આપણે એને પલ્સ કરી 3 થી 4 વાર વાટી લઈશું. તો 3 થી 4 વાર ઓન ઓફ કરી મેં વાટ્યું અને આવું અધકચરું એવું મિશ્રણ રેડી થયું. હવે આપણે એમાં અડધો કપ રવો, તો ઉપમા શીરા માટે જે વાપરીએ એ રવો મેં લીધો છે. સાથે અડધો કપ બેસન, ઝીણો ચણાનો લોટ ઉમેરીશું અને અડધો કપ દહીં ઉમેરીશું. તો અહીંયા ખાટી છાશ હોય તો એ પણ લઈ શકો છો. દહીં અહીંયા ખાટું લેવું જરૂરી છે. સાથે હું 1/4 કપ જેટલું પાણી આ જ વાટકીમાં ઉમેરી એ પણ ઉમેરી દઈશ અને પલ્સ કરી પાછું આપણે 2 થી 3 વાર એને વાટીશું. તો હવે માત્ર મિક્સ થાય એટલું જ પલ્સ કરવાનું છે, બહુ વધારે પલ્સ નથી કરવાનું. તો આ રીતે મેં વાટી લીધું અને એકદમ પરફેક્ટ એવું બેટર આપણું રેડી છે. આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો બેટર છે એ પહેલેથી પાતળું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું, એટલે પહેલાં ઓછું જ મેં પાણી ઉમેર્યું છે. અહીંયા તમને અડધો કપથી થોડા ઉપર પાણીની જરૂર પડશે, તો પાછું મેં 1/4 કપ જેટલું પાણી મિક્સર જારમાં ઉમેરી દીધું. જો હવે લાગે કે બેટર ઘટ્ટ થાય તો આપણે વાપરીશું, નહીંતર આપણે પાણી વાપરવાની જરૂર નથી. મિક્સ કરી દીધું અને હવે આપણે એને ઢાંકી 5-1 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બધા વેજીટેબલ રેડી કરી લઈશું. તો લગભગ મને અહીંયા 10 મિનિટ જેવું લાગ્યું છે. તો મારા પાસે અહીંયા ગાજર, કેપ્સિકમ, મકાઈ અને કોબી જે પણ તમારા પાસે હોય એ લઈ શકો છો. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. બેટરને રેસ્ટ થતાં હવે 10 મિનિટ જેવું થઈ ગયું. આપણે એમાં ડુંગળી ઉમેરીશું. જો ડુંગળી ન ખાતા હોય તો કોબીનું પ્રમાણ તમારે વધારે લેવાનું. તો અહીંયા અડધો કપ જેટલી ઝીણી ચોપ કરેલી કોબી, 1/4 કપથી થોડા ઉપર બાફેલી મકાઈના દાણા, 1 કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું એ પણ 1/4 કપથી થોડું ઉપર છે અને અડધો કપથી થોડું ઓછું ગાજર મેં ખમણેલું ઉમેરી દીધું. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે મીઠું સ્વાદ પ્રમાણે, તો અહીંયા 1/2 ટીસ્પૂન જેટલા મીઠાની મને જરૂર પડી છે. સાથે 1 ટીસ્પૂન વાટેલા મરી, તો તીખાશ તમને જોવે એ રીતે મરીનો પાવડર ઉમેરવાનો. થોડું મેં પિઝા સિઝનિંગ, થોડો ચીઝી એવો ટેસ્ટ આવશે મકાઈ સાથે. પિઝા સિઝનિંગનો ટેસ્ટ બહુ સારો એવો આવશે એટલે મેં મિક્સ કરી દીધું. થોડું હજી મને પાણીની જરૂર પડી, મેં મિક્સ કર્યું તો 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું મેં પાણી પાછું વાપર્યું. અને બેટર તમે જોઈ શકો છો, બેટર આપણું આવું હોવું જોઈએ. તો બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એકદમ પરફેક્ટ એવું હોવું જોઈએ. હવે અડધી ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ અને નાસ્તો તમારો સોફ્ટ થાય એટલે 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો બેટરમાં તમારે બહુ ઓછું અમથું તેલ થોડું ન ઉમેરો તો પણ ચાલે. આપણે આ સેન્ડવિચ કે પછી નાસ્તો છે એ બહુ ઓછા તેલમાં બનાવવાના છીએ. હવે હું એને સેન્ડવિચ મેકરમાં બનાવી રહી છું. મારા પાસે આવું ગેસનું ટોસ્ટર છે, તો એને આપણે પહેલાં તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું થોડું. અને તમે જો તમારા પાસે આવું ટોસ્ટર ન હોય તો નોનસ્ટિક તવા પર પુડલા જેમ નાના ઉત્તપમ બનાવે એ પણ બનાવી શકો છો. તો 2 સાઈડથી મેં એને તેલથી ગ્રીસ કરી લીધું અને આપણે એને 2 સાઈડ હલકું ગરમ કરીશું. આ રીતે હલકું ગરમ થાય એટલે આપણે એમાં બેટર, તો આ રીતે પૂરું સેન્ડવિચ ટોસ્ટર પર ફેલાવી અને લેયર બહુ મોટું ઉપર નહીં જવા દેવાનું, તમારે આ રીતે ભરાય એક સાઈડ એટલું જ ઉમેરવાનું છે. હવે સેન્ડવિચ બને એટલા માટે હું વચ્ચે મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ પણ તમે લઈ શકો છો એ ઉમેરી દઈશું અને એના પર આપણે બેટર થોડું ઉપર આ રીતે પાછું પાથરી દઈશું. તો આ રીતે અને હવે આપણે એને બંધ કરી અને સ્લો ફ્લેમ પર 2 સાઈડ 2 મિનિટ જેવું થવા દેવાનું છે. તો સ્લો ફ્લેમ પર પહેલાં તમારે 1 થી 1.5 મિનિટ એટલો ટાઈમ લાગશે, એટલે લગભગ 3 મિનિટ થશે એટલે 2 સાઈડથી આવી કાચી પાકી પ્રોપર સેન્ડવિચ તમારી શેકાઈ જશે. હવે એને ક્રિસ્પી કરવા માટે આપણે તેલ, બટર કે ઘી ગમે તે તમે લગાવી શકો છો. બહુ ઓછા પ્રમાણમાં લગાવવાનું છે. તો આ રીતે અને હવે 2 સાઈડથી આપણે એને ગોલ્ડન કરી લઈશું. તો પાછું મેં 1 થી 1.5 મિનિટ
તો લગભગ તમને આ સેન્ડવિચ બનાવવામાં 5 મિનિટ જેવો ટાઈમ લાગશે. 5 મિનિટ પછી ટોટલ આ રીતે એકદમ ક્રિસ્પી એવી થશે. અને હા, સ્લો ફ્લેમ પર જ આ સેન્ડવિચ તમારે કૂક કરવાની છે, એટલે અંદર સુધી પ્રોપર એવી કૂક થશે. તો આ રીતે બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવી થઈ ગઈ અને સેન્ડવિચ આપણી સર્વ કરવા માટે તૈયાર છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. એ જ રીતે હું બીજી બધી સેન્ડવિચ પણ બનાવી લઈશ અને તમે આ રીતે એને વચ્ચેથી કટ કરશો એટલે એકદમ ચીઝી ટેસ્ટી એવી. હું એને અત્યારે ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. તમે ફુદીના ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ મકાઈની હેલ્ધી એવી સેન્ડવિચની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો આવી જો તમે ફ્રેશ મકાઈની ઝટપટ બની જાય એવી બ્રેડ વગરની ઓછા તેલમાં સેન્ડવિચ જો ક્યારેય ન બનાવી હોય તો રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.